બ્રેકિંગ ન્યૂઝ જૂનાગઢ તરફથી વાત કરીએ। જૂનાગઢમાં ગત મોડી રાત્રે ભૂકંપના આંચકા અનુભવવામાં આવ્યા છે। જૂનાગઢ તરફથી મહત્વપૂર્ણ સમાચાર। જિલ્લામાં એક દિવસમાં ભૂકંપના 4 આંચકા અનુભવાયા છે। તલાલામાં વધુ એક ભૂકંપનો આંચકો અનુભવવાનો મામલો સામે આવ્યો છે। 1.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે। ભૂકંપનું કેન્દ્રબિંદુ તલાલા પાસે નોંધાયું છે। રાત્રે 9:35 આ ભૂકંપનો આંચકો અનુભવવામાં આવ્યો છે। એક જ દિવસમાં 4 આંચકા અનુભવાયા છે। ગત મોડી રાત્રે પણ 3ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો। વહેલી સવારે 2ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો। એક જ દિવસમાં 4 ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે। 1.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો ફેલાયો હતો। ભૂકંપનું કેન્દ્રબિંદુ તલાલા પાસે નોંધવામાં આવ્યું છે। વાત કરીએ જૂનાગઢમાં એક જ દિવસમાં 4 ભૂકંપના આંચકા અનુભવવામાં આવ્યા છે।